છે ભાવવાળો મજા કુશું અમે ગામના મહેમાનો પણ તારે પણ લઈને ધૂણતી છું છે ભાવવાળો હું વહાડે ભાડાને કાળી નાગણી ધૂણતી છું શું કહું છું મારા મેલડીના ભગવાન મજા કે છે ઢોલી મજા કુશું આવું મારા મેલડીના રામ કે છે જો પળના ભગવાન લઈને ધૂણવા આવીએ છું પળના રંગ લઈને બોલવા આવીએ છું છે ભાવવાળું અત્યારે મારા મેલડીના રામ બોલતા આવે છે તો જેટલું બોલું એટલું પર ન પાડી દઉં જગતમાં મેલડી નો કેવરું છે ભાવવાળું લે બરવાળાના મહેમાનો હું માતા એવું બોલી હતી મહેશ ભાવવાળું જોયું નતું ભાળ્યું નતું વગર વાળી વાતો હું માતા લાવી હતી કે હે તમને દાખલા પૂરા પાડી આલ્યા પૂરા સભાવાળો રમેશ ભાઈ તો હું ભરત માતા એવું કહું છું મારા મેલડીના ભગવાન એવું કહે છે હું ભેડવાના રાવળાની દૈત્યણ માતા એવું કહું છું ભાઈ ભાવવાળો મારા મેલડીના રામ જબરા છે જણા બોલીને કોઈ દાડો બીજું નહીં બોલે બાપા હું કહું છું જોજા બોલી છું અમારા રામે મારું પાર પાડી દીધું હોય છે ભાવવાળું પણ મહેશ એવું કહું છું ભાવવાળું જગતમાં કોઈ ના હોય એની હું મેલડી છું હું કહું છું કે જગતમાં ભાઈ ભોવર કાકા કુટુંબ ન હોય એની હું માતા છું ભાવવાળું ભાઈ એ મહેશ તારે મારા દેવના ભગવાન એવું કહે છે મારા મેલડીના રામ એવું કહે છે આ શરમ મારો રામ વધાવો હાલે હું કહું છું મારા મેલડીના રામ એવું કહે છે ઢોલી મજા કુશું મજા રાશી મજા ન રાખું જગતમાં હું માતા ના કેવરું ભાઈ કહું છું તે 2 મહિના બોલીને આવીશું મેં હું કહું છું 2 મહિના થતા ભાવવાળું કોર્ટ નો જજ ના બની જો જગતમાં મેળવી હું કહું છું 2 મહિના થતા કોર્ટ નો જજ ના બની જો જગતમાં મેળવી નો કેવરું ભાઈ આવું મારા મેળવી ભગવાન કે છે ભાવવાળું હું કહું છું કે કોકને રૂપિયાનું બળ હોય સારા કોકને લાકડીએ બળ હોય પણ મારું ગરીબ હોય ને મારું બળ હોય છે ભાવવાળું હું કહું છું મારા મેલડી ઉપર ભરમો રાખજે સતી માતા ઉપર ભરમો રાખજે ભાવવાળું જો હૃદય વહીન 2 મહિના થતા ઉપાડી નો લાવ જગતમાં દેવ હું કહું છું તો હું મેલડી બોલી હતી ને નથી બોલી આવું મારા મેલડીના ભગવાન કે છે ભાવવાળું પછી મહેશ એવું પૂછું જોયું નતું ભાડ્યું નતું તારી ભૂમિ માટો મારીને આવી હતી ને એવું બોલી હતી આ સિકોતર નો વખો ખોટો નહીં થાય ભાઈ શું કહું છું આ ભૂમિની સિકોતર નો વખો ખોટો થાય નહીં કરવું ન કરવું તમને ખબર ભાઈ પણ જેટલું ભાળું એટલું આસારામ કીધાવાની રહેતી નહીં
ભાઈ હું કહું છું કે આ ધણીએ તને જોગણીને વખો પાર પાડ્યો છે પાર પડાઈ જાય આવું મારા મેલડીના ભગવાન કહે છે સ્વભાવ વાળું થઈ જવાનું જો તારે ન્યાય લેવો હોય તારે ન્યાય જોતું હોય તો બંધ થઈ જાય હું કહું એટલા તારા ધૂણવા ન આવતી ભાઈ તો ન્યાય મળશે ને ન્યાય મળશે નહીં છે ભાવવાળો હું કહું છું પણ તારી મારી ઓળખાણ થઈ હોય ને હું તારે ભેડવાના રહેવાની વાજણ ધૂણતી હોઉં આશારામ આ દેવની મારી ઓળખાણ થઈ હોય છે ભાવવાળો હું કહું છું વખાનો કોઈ પાર નહીં છે ભાવાળો તારે ભાઈ નહીં ભવડ કોઈ હગું તમારું થાતું નહીં આવું મારા મેલડીના ભગવાન કે છે હગો ભાઈએ હગો થાતો નહીં બરાબર આવું મારા મેલડીના ભગવાન કે છે ભાવાળો હું તમને મહેશ ઓળખતી નહીં ચોરોસો મેં ભાડ્યું નહીં છે ભાવાળો પણ અત્યારે હું ભેડવાના રાવણાની માતા ધૂણતી છું ભાઈ જણા અને મારા મેલડીના રામ બોલતા છે ઢોલી આગા પાછું થવાનું જ મારું નામ દઈ દે ન કેવરાય આવો મારો રામ કેતો હોય છે ભાવાળું વેણ કરશે હું કહું છું જગતમાં મારા ઓકડા બોલેલા જેને ખોટા થવા નહીં આલ્યા ને થવા નહીં આલું ભાવાળું હું કહું છું જેવી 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 તમારી કોનાઈ હોય મારો ભગવાન વધાવો હાલે છે ભાવાળું બે શબ્દ કેતી દઉં છું લો કરશો ને માતા કેમ ભાઈ બોલજો હે લો મહેશ વધાવો થાય પકડજો હવે ભાઈ આવું મારા મેલડીના ભગવાન કે છે ભાઈ હું કહું છું વીર ગામનો ધણી હોય તો કોઈની બીક લાગતી જણા નહીં જણ કેવું હોય મોઢે કેવા જો હોય સ્વભાવ વાળું ગણ્યા ભાઈ જો તારે હું મેલડી બોલતી હું મારા મેલડીના ભગવાન બોલતા હું ભાઈ આશરો તો જેટલું બોલવું એટલું ન બનાવ જગતમાં મેલડી નો કેવું ભાઈ હું કહું છું પણ આ જોગણી નો વખો છે તો તમારા ઘરે છે ભાવવાળું તમે વર્યો છે ને મહેશ આવ્યો હી આવું મારા મેલડીના ભગવાન કે છે હું કહું છું હા પણ ભાઈ જો મારો રામી મોઠીમાં ઉતરવા આવતો ને હું તારે નાગજી પરખાની જાદુગરી માતા ધૂણતી હોઉં ભાઈ હું ભણીની મેલડી ધૂણતી હોઉં હું બહાર ભાડાની કાળી નાગણી બોલતી હોઉં શું કહું છું બરાબર તો જેટલું બોલું એટલું ન બનાવું મારું નામ મેલડી નો કેવરાય પછી ભાઈ રોક થઈને કોઈ દાડો અસરમ ધૂણી નહીં રોક ધૂણતો મને આવડતું નહીં હું કહું છું હા રોક ખેલ મારા મેલડીના ન હોય અસરમ હું કહું છું ભાઈ મારો ભગવાનની મોઠી મને ઉતરવા આવતો હોય મારો રોમ કેતો હોય ને ઘેર જ કહેવાની ભાવવાળું જો મારે જેમ બોલું છું કે જેટલું બોલી એટલી ન બનાવેલું જગતમાં મારું નામ મેલડી નો કેવરાય શું કહું ભાઈ તું કહું છું મજા કરાઈ ને તો જો મજા કરાઈ ને મજા નો કરાવ જગતમાં ચોપડી નો કેવરું આવું મારા દેવના ભગવાન કે છે ભાઈ મારી એક અમે તો માણસ પણ અમુક માનતા છે મારા છોકરો 77 માતાનું નામ પાડા બરાબર બીજા કહેતા નથી 77 માતા ઘણા છે મારા છોકરો મને ખબર હે મુજો જોવા આવ્યો ભાઈ એમને કીધું એને 77 ના અને એના કાંઠા છે એવું આપણે મને ન મને તમારો વખો માટે તમાર કરવું ભાઈ તમારો વખો માટે તમાર કરવું કોઈ મને ન મને એવું કેતો નહીં
આપણે આપણા કામમાં આપણે તમારે બે બાપ બેટા ધંધા હું કોણ કે મારું હશે ને હોય એમ છે હું કબૂલ નહીં કરતી પણ જો વખો મટી જાય એટલે હું માતા કુ એમ કરવું પડશે હા કરજે ભાઈ હું કહું છું વખો મટી જાય જો માતા કુ એમ કરવું પડશે આવું મારા મેળવીના ભગવાન કે ભાઈ હું કોઈને બીજું કહેતી નહીં ભાઈ હાલ તો તમારે જ નક્કી થાવ. પછી મારી બાધા લેવી હોય તો કાઢી લે હા હા વાવાળું પરમાટી દારૂ અડાય છે નહીં ના, ના, ના. ખોટા કાઢે નહીં એ વાત હે ને આવું મારા મેલડીના ભગવાન કહે છે શું કહું છું હા જો મારા દેવના કહેવામાં રહેશો આ શરમ મારો ભગવાન આવી દાવો જ કરે તો જો 2 મહિના બોલીશું 2 મહિના પાર પડી જાય આવું મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ શું કહું છું કે 2 મહિના બોલીને આવીશું 2 મહિના પાર પાડી દે આવું મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ જો તો સુધી ચોય વખો નહીં રહેવા આલું તો સુધી આ જાડું ચોય ધૂણવા નહીં આવવા આલું શું કહું છું આવું મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ લે બાબુ બોલો માં આપણે હવારે સોમવારનું રાખ્યું હતું અને એ તો કીધું ને હે પછી અમારો બાપ છોકરો 2 મહિના દાડો ઉગે દાંતણ પાણી કરીને મોટી દાણા જીવડન નાખીને પછી ચા પીવો બરાબર આવી મારી ટેક રાખજો હું કહું છું આવી શ્રદ્ધા રાખજો જો જેટલું બોલી એટલી પાર પાડી દે ભાઈ આપણે ત્રણ જણામાં જે એક માં તો બોલી હવા વી અને મોટા ખૂબ ફાવી ઉતારી માં નમું છું અને ખૂબ મારો રાખ્યો માં મારી દાદે રાખી છે અને અમારી 5 જણા પૂછ્યું માં જો તો માં કેમ કરવું છે તો માતા કેમ જા વધાવો થાય સિગોતર કેમ ભાઈ લાગ હજી રાખી 77 ઉભી રહેતી હોય તો વધાવો વાલજી હા માં અમન બીક લાગે જો તો બાબુ આવતા રવિવાર ટેટ કરજો હારું માં આવું મારા મેલડીના મને માં ભગવાન કહે વિશ્વાસ છે છે હજુ ભાઈ મેં પગલા છોડે જ માર છોડવાય છે મારી પટમાં પાડી જો 12 મહિનાથી બાબુ મજા કરાવી દઈશું બધોય હારું કર્યો છે 12 મહિનાથી વેળા હવે વાળી મારી પૈસા ઉધી આલ્યો આલ્યો શું કહું છું મારી તો જો હજી આવતા રવિવાર ટેડ 77 નું આલજો 12 મહિના આકલીનું ભીસું તો હજી અઠવાડિયું આકલી હા માં હો ભાઈ હા મારી આવું મારા મને મેલડીના વિશ્વાસ ભગવાન કહે છે. તમારે બોલાય ને મને વિશ્વાસ મારી સોગંદી ભાઈ તો બધી વાત મોટી માં મન તો વિશ્વાસ ના જો પૂછજો હું પૂછવું છે ભાઈ બોલો હવે અમારે આ ફોડીને ઘરે અમે આવવાના છે બરાબર એટલે મોટો છોકરો અમારો કચ્છમાં હતા એમ કહે છે કે તમે ફોડીને ઘરે મત જાજો કીધું કેમ કે આપણી શીખો તો અહીંયા બોલે છે બરાબર એને હારાને કહી અમે કીધું આ કામ હે? હવે હા હાટ હવે કીધું ફોડીને ઘરથી જ ટાળું મારો થોડી કોઈ ભાગમાં જ રહે